આજનો વિડીયો કન્ટેન્ટ છે સાઇન લેંગ્વેજ. મારો પરિચય જીતેન્દ્ર ત્રિવેદી. હું અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના નાના પંચાયત ક્લસ્ટરમાં કામગીરી કરી રહ્યો છું. સાઇન લેંગ્વેજ એ સંકેત વ્યવહારમાં મુખ્ય પ્રકારોમાં એક છે. તેમાં લોકો શું કહેવા માંગે છે તે દર્શાવવા માટે તેમાં હાથની શક્તિ, હાથના આકારો તેમજ ચહેરાના હાવભાવ અને હોઠની રીત હોય છે. બહેરા સમુદાયમાં ઘણીવાર સાંકેતિક ભાષાનો ઉપયોગ કરવામાં આવે. બહેરા લોકો હોય છે તે સમજી શકતા નથી અને બોલી શકતા નથી, તો એને સાંકેતિક ભાષામાં ઉપયોગ કરવામાં આવે છે. અને સાંકેતિક ભાષા એટલે ચહેરાના હાવભાવ, હોઠની રીતથી કોઈ પણ સમજાવવામાં આવે છે. બોલાતી ભાષા. બહેરા સમુદાયમાં ઘણીવાર સાંકેતિક ભાષાનો ઉપયોગ બોલાતી ભાષાને બદલે કરવામાં આવે છે. જો ઘણીવાર બહેરા લોકોને બોલી શકતા નથી હોતા, તો એને સાંકેતિક ભાષાનો ઉપયોગ બદલે કરવામાં આવે છે. સાંકેતિક ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે બહેરા લોકો ફક્ત કુટુંબ અથવા મિત્રો સાથે વાતચીત કરવા માટે સાઇન લેંગ્વેજનો ઉપયોગ કરીને કરીને લાવવાના આળસુ હોય છે. કે અલબત્ત સામાન્ય રીતે મર્યાદિત બહેરા લોકો પણ આ અદ્ભુત અભિવ્યક્તિ ભાષા શીખી શકે છે. બહેરા લોકો હોય છે એ જ આ સાઇન લેંગ્વેજ ભાષા શીખી શકે છે. પોતાની આળસને કારણે પોતે વધારે બોલી શકતા નથી અને સાંભળી શકતા ન હોવાને કારણે એને સાઇન લેંગ્વેજનો ઉપયોગ કરીને પોતાની ભાષાને સમજી શકે અથવા બોલવાનો પ્રયત્ન કરે છે અને એને સમજે છે. આ અદ્ભુત અભિવ્યક્તિ કરવા ભાષા શીખી શકે. સાઇન લેંગ્વેજનો પ્રકારો સમજાવવાની પ્રથમ વખત એ છે કે કઈ પ્રકારની સાઇન લેંગ્વેજ શીખી શકે છે. સંભવ તમે ક્યાં રહો છો અને તમારા સમુદાયમાં કઈ મૌખિક ભાષાનો ઉપયોગ બોલવામાં કરવામાં આવે છે તેના પર આધાર રાખે. હવે સાઇન લેંગ્વેજ કેવું છે કે તમારા પ્રકારોની સમજાવવાની પ્રથમ વાત એ છે સાઇન લેંગ્વેજ શીખી શકે. સંભવ તમે ક્યાં રહો છો, તમારો વિસ્તાર કયો છે, તમારો સમુદાય કઈ છે, તમારે કઈ મૌખિક ભાષાનો ઉપયોગ કરવાનો ઉપયોગ બોલવામાં કરવાનો છે કે તેના પર એ આધાર રાખે છે. જો બોલવામાં ન કરવાનો હોય તો તેનો આધાર નથી રહેતો. એટલે સાઇન લેંગ્વેજનો બોલવામાં વધારે ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. સંકેત ભાષાનો ઉપયોગ કરવામાં આવતા પ્રકારના આધારે હાથના ચિહ્નો બદલાઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, અમેરિકન સાઇન લેંગ્વેજ ASL. જો આ સંકેત ભાષાનો આપણે ઉપયોગ કરતા હોય તો આપણા આધારો શું કરે, હાથના ચિહ્નો બદલાઈને કરી શકે છે. અને હાથના ચિહ્નો દ્વારા પણ ઓળખ કરવામાં આવે છે. અને એના એક્ઝામ્પલ ઘણા છે. એમાં અમેરિકન સાઇન એટલે લેંગ્વેજ ASL, પછી બ્રિટિશ સાઇન લેંગ્વેજ BSL અને વિવિધ અન્ય ભાષાઓના આધારે સામાન્ય રીતે સાંકેતિક ભાષાને 3 ભાગમાં વહેંચવામાં આવવામાં આવી છે. પહેલું છે બહેરા સાઇન લેંગ્વેજ. વિશ્વભરના બહેરા લોક સમુદાયની પ્રાધાન્યવાળી ભાષા, ગામની નિશાનીઓ ભાષાઓ બહેરા સમુદાય સાથે વહેંચાયેલ અને બહેરા સમુદાયની સાઇન ભાષાઓ, સહાયક સાઇન ભાષાઓ, મૌખિક બોલાતી ભાષાઓની સાથે વપરાયેલી સાઇન સિસ્ટમો, બોલાયેલી ભાષાઓના સહીવાળા મોડમ અથવા મેન્યુઅલી કોડેડ સહી કરેલી બોલાતી ભાષાઓને પ્રૂફ કરવા માટે વપરાય છે. જો બહેરા સમુદાયની પ્રાધાન્યવાળી છે ભાષાઓ છે, એમાં ઘણી વખત ગામની નિશાનીઓ કરવામાં આવે છે અથવા બહેરા સમુદાય સાથે વહેંચાયેલા અન્ય બહેરા સમૂહની સાઇન ભાષાઓ પણ ઉપયોગ કરવામાં આવે છે. સહાયક સાઇન ભાષાઓ, પછી એની સાથે સહાયક હોય એ પણ એની સાઇન ભાષાથી સમજાવવાનો પ્રયત્ન કરે છે. પછી મૌખિક બોલાતી ભાષા હોય તો મૌખિક બોલાતી ભાષાની સાથે વપરાયેલી જે ભાષા વપરાય છે વ્યવહારમાં, એની સાઇન સિસ્ટમોથી એને ઓળખ કરવામાં આવે છે અને બોલાવવામાં આવે છે. અને ભાષાઓ સહીવાળા મોડમ એટલે એના મોડ્યુલ બતાવવામાં આવે છે અને અથવા તેની મેન્યુઅલી કોડેડ કરેલા મોડલ હોય એને બતાવીને બહેરા સમુદાયને ઓળખ કરવામાં આવે છે. અને એને પોતે ભાષાનો વિસ્તાર કરે છે, ભાષાને ઓળખીને પછી બોલવાનો પ્રયત્ન કરે છે. તે ભાષાનો સહીવાળા મોડમ પ્રતિભૂત કરવા માટે વપરાય છે. તો તમે બહેરા સાઇન લેંગ્વેજ શીખવાનો વિચાર કરી રહ્યા છો તો તે કરવા માટેની આ એક શ્રેષ્ઠ રીત છે. પછી આપણે કંઈક બહેરા સાઇન માટે લેંગ્વેજ શીખવાનો વિચાર કરી રહ્યા છીએ તો તે કરવા માટેની એક શ્રેષ્ઠ રીત કઈ? તો મોટે ભાગે સમુદાય કેન્દ્રો અથવા કોમ્યુનિટી કોલેજો અથવા શૈક્ષણિક કેન્દ્રો સહીના વર્ગો ચલાવે તો આ શક્ય બને. જો હવે એ કે બહેરા માટે શ્રેષ્ઠ રીત કે આ લોકો માટે મોટા મોટા સમુદાય કેન્દ્રો હોય છે, કોમ્યુનિટી કોલેજો હોય છે, કોલેજો અથવા શૈક્ષણિક કેન્દ્રો હોય છે. ત્યાં જઈને એના સહીના વર્ગો ચલાવે છે. વર્ગોની અંદર એને સાઇન દ્વારા અથવા મૌખિક રીતે અને કોલેજમાં એને શિક્ષણ આપીને એને શીખવવાની પ્રયત્ન કરવામાં આવે છે.
જો બેરા સમુદાયના લોકોને આ સમુદાય સાથે ન ભેળવામાં આવે તો એને શૈક્ષણિકનું જ્ઞાન હોતું નથી, કોલેજ વિશે ખબર નથી હોતી અને મોટાભાગના કેન્દ્રોથી પણ અજાણ હોય છે. તો કેન્દ્રોનો પણ એને ખ્યાલ આવે છે અને પોતાનું ગુજરાન કરી શકે અને બોલી શકે એવું પ્રયત્ન કરે છે. શક્ય બને તો સાઇન કોલેજ લેંગ્વેજના નિષ્ણાતો આ કાર્ય કરી શકે. વધારે મુદ્દે આ કાર્ય કોણ કરી શકે? જે સાઇન લેંગ્વેજના નિષ્ણાતો હોય છે, જે અનુભવી હોય છે, વ્યાખ્યાતા હોય છે, જેઓને જાણકાર હોય છે, તે જ આ નિષ્ણાતો આ કાર્ય વધારે કરી શકે છે અને બાળકને શીખવામાં મદદરૂપ બને છે અને બાળક આવે છે સાઇન લેંગ્વેજનો પરિચય થાય છે અને એને ખ્યાલ આવે છે. તમને મદદ કરી શકે એવા વર્ગો ચાલે તો એકબીજાને સાઇન જોવાની તક મળે. સ્થાનિક લોકોના વર્ગો માટે જો તક મળે તો એકબીજાને સાઇન જોવાની પણ તક મળે છે. એને જોવાની સાઇન કેવી રીતે કરે છે એ જોવાની મળે છે. બેરા લોકોને સાઇન લેંગ્વેજને ખ્યાલ આપવા માટેની તક આપે છે અને સ્થાનિક લોકોના વર્ગો માટે પણ સ્થાનિક લોકો એને શીખવા માટે જાય તો એના વર્ગો ચલાવવામાં આવે છે. વર્ગો ચાલે તો એકબીજાને સાઇન જોવાની તક મળે. જો વર્ગો ચાલે સાઇન લેંગ્વેજના તો એકબીજાને જોવાની તક મળે છે. એકબીજાની તક મળે તો સ્થાનિક લોકોના વર્ગો માટે સંશોધન કરવું. સ્થાનિક લોકો છે એને ખબર નથી આ બેરા સમુદાય શું કરે છે, એનું સાઇન લેંગ્વેજ શું છે, તો એની માટે એને સંશોધન કરવું પડે છે. સંશોધનથી એને ખ્યાલ આપવામાં આવે છે. ખ્યાલથી એને રિપીટ કરીને એને ફરીથી ઓળખ કરવામાં આવે છે અને સાઇન લેંગ્વેજનો ખ્યાલ આપવામાં આવે છે. અથવા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરો સાઇન વિડીયો જોઈને, અથવા પછી અધિકારીનો સંપર્ક કરીને કહેવામાં આવે છે કે ભાઈ અમે આ લોકોને સાઇન લેંગ્વેજનો વિડીયો બતાવી તો એક જગ્યાએ કોમ્યુનિટી હોલમાં જઈને એને સાઇન લેંગ્વેજનો વિડીયો જોડવામાં આવશે. પછી સાઇન શીખવું તે છે જે શીખે છે એ ઓનલાઈન વિડીયો યુટ્યુબ અથવા BSL ઝોન જેવા પુષ્કળ સંશોધનો છે. હવે ક્યાં જવું તો ઓનલાઈન વિડીયો હોય છે, પછી યુટ્યુબ અથવા BSL ઝોન હોય છે. એવા મોટા ઝોનમાં જઈને એને આ વિડીયો જોઈને એને સંશોધનથી એને શિક્ષણની અંદર ઉપયોગી થાય એવા લેંગ્વેજ શીખવાડવામાં આવે છે અને આ ઓનલાઈન વિડીયોથી પણ પોતાનું સાઇન લેંગ્વેજનો ખ્યાલ મેળવી શકે છે. જેવા પુષ્કળ સંસાધનો છે જેમાં તમે સાઇન લેંગ્વેજવાળા વિડીયો જોઈ શકો તો તમે તેટલી વાર ચલાવી જોઈ શકો છો, ગમે તેટલી વાર ચલાવીને જોઈ શકો છો. GIFનો અભ્યાસ કરીને સરળતાથી સાઇન લેંગ્વેજ શીખી શકો. જો આ બધા વિડીયો જોઈ શકો. GIF એક મોટું પુસ્તક છે. પુસ્તકમાંથી પણ એને સાઇન લેંગ્વેજનો ખ્યાલ આવે અને એને લેંગ્વેજને શીખી શકાય. સાઇન લેંગ્વેજમાં ગ્રુપમાં બેરા ક્લબમાં જોડાયેલા અથવા કાફેની મુલાકાત લ્યો. જો સાઇન લેંગ્વેજ માટે ગ્રુપ હોય છે અને બેરા ક્લબ હોય છે જે જોડાયેલા હોય છે અથવા કાફે હોય એની મુલાકાત લેવાની. એમાં તે બેરા સમુદાયના લોકો શું કરી રહ્યા છે, એની વર્તન શું છે, એનું સામાજિક કામ કેવું છે, એની માટે મુલાકાત દ્વારા તમને ઘણા ખબર પડે છે. અને ઘણા શહેરોમાં બેરા ક્લબ અથવા બેરા ચેકના જૂથો હોય છે. બેરા પેકના એમાં તમારી પસંદગીના સાઇન લેંગ્વેજ શીખવાની પદ્ધતિ મળી જાય. હવે જો ઘણા મોટા શહેરો એવા હોય છે કે એમાં બેરા ક્લબ અથવા બેરા પેકના જૂથો હોય છે, બેરા સમુદાયના એ જૂથો હોય છે. તમારી પસંદગીની સાઇન લેંગ્વેજ જે તમારે શીખવી હોય એની પદ્ધતિ ત્યાં જોવા મળે છે અને પદ્ધતિ તમે શીખી શકો. શું કામ કે એ ક્લબની અંદર બધા એના મેન્યુઅલી હોય છે, મોડલ હોય છે અને હાથથી પણ એને શીખવામાં આવે છે અને લેંગ્વેજનો ખ્યાલ આપવામાં આવે છે. એટલે સાઇન લેંગ્વેજની પસંદગી જે શીખવો છે કે અમારે શીખીને પદ્ધતિ મળી જવાથી તમને શીખવામાં સરળતા રહે છે અને શીખી શકાય છે સાઇન લેંગ્વેજ. ત્યારે તમારે સાંકેતિક ભાષાનો સફળતાપૂર્વક ઉપયોગ કરવા માટે થોડી વસ્તુઓ વિશે જાગૃત રાખવાની જરૂરી છે. હવે જો તમારે સાંકેતિક ભાષાનો ઉપયોગ કરવો છે સફળતાપૂર્વક તો કરવા માટે થોડી વસ્તુઓ વિશે તમારે જાગૃતિ હોવી જોઈએ અને જાગૃત રહેવાની જરૂરી છે. શું કામ કે જો જાગૃતિ હશે તો તમે સાઇન લેંગ્વેજનો સરળતાથી અને ઝડપથી શીખી શકાશે. ચહેરાનો હાવભાવનો ઉપયોગ કરે છે. જ્યારે જે સાઇન લેંગ્વેજ શીખે છે બેરા સમુદાયના લોકો તે ચહેરાનો વધારે હાવભાવનો ઉપયોગ કરે છે. તે સાંકેતિક ભાષાને વધુ પાત્ર બનાવે, તે જેને પોતાની સાંકેતિક ભાષાને વધુ પાત્ર બનાવે છે, જે નજીક લાવે છે અને વધારે એને કઠણ હોય તો કઠિન ભાષાને સરળ બનાવવાનો પ્રયત્ન કરીને શીખે છે. અને અભિવ્યક્તિ થવામાં થશો નહીં. સાંકેતિક ભાષાનો વધુ પાત્ર અભિવ્યક્ત કરવામાં થશો નહીં, કારણ કે શિક્ષક અથવા વિડીયો શીખનાર તમને બતાવી વાસ્તવિક જીવનની પરિસ્થિતિઓનો ઉપયોગ કરો. હવે કારણ કે હું કામ શિક્ષક છે અથવા વિડીયો શીખનાર વ્યક્તિ છે એ તમને વાસ્તવિક જીવનની પરિસ્થિતિનો ઉપયોગ કરે છે અને એ બતાવે છે તમને કે આ લોકોની વાસ્તવિક પરિસ્થિતિ કેવી છે, આ જીવન કેવું છે આ લોકોનું. એનો ઉપયોગ કરીને વિડીયો દ્વારા તમને શીખવા મળે છે
અને એનો ઉપયોગ કરે છે, ત્યારે તમને ખબર પડે છે સાઇન લેંગ્વેજ જાણતા અન્ય લોકો સાથે વાસ્તવિક જીવન આપેલ તમને વધુ ઝડપથી શીખવામાં સહાય, તમને પ્રેક્ટિસ કરવામાં સહાય માટે સામાજિક જૂથમાં બહેરા સમુદાયના જૂથો સાથે વાતચીત કરો. હવે જો તમારે એ વાસ્તવિક જીવનની આપેલ છે પણ તમે ઝડપથી શીખવામાં સહાય અને પ્રેક્ટિસ કરવી હોય તો સહાય માટે સામાજિક જૂથમાં બહેરા સમુદાયના જૂથો સાથે વાતચીત કરવાની. બહેરા સમુદાયના જૂથો કેવી રીતે વાતચીત કરે છે એની વાતચીતનો ખ્યાલ રાખવાનો છે અને શીખવાનું છે, અને એને લેંગ્વેજનો કે ઉપયોગ કરે છે, ચહેરાનો ઉપયોગ કરે છે, કેના હાથનો ઉપયોગ કરે છે, એનું સહાયનો ઉપયોગ કરીને એનું શીખવાનું છે અને એને માણવાનું છે. તો જ ખબર પડે કે આ સાઇન લેંગ્વેજ કઈ રીતે બહેરા સમુદાય શીખી રહ્યા છે. વાસ્તવિક જીવન આપેલ તમને શીખવામાં પ્રેક્ટિસ કરવામાં આવે ત્યારે સહાય સમજૂતમાં સમુદાય સાથે તમારી આંગળી કસવાની પ્રેક્ટિસ કરો. હવે તમારી આંગળી છે એને કસવાની એમ પ્રેક્ટિસ કરવાનું, પછી એને આમ ઓળખ કરવાની પ્રેક્ટિસ કરો. તેને ફિગર સ્પીચિંગ એ એકદમ સરળ છે અને બધા લોકો સાથે વાત કરવાની એક સરળ રીત. બધા શબ્દ સમૂહને યાદ કર્યા વગર બહેરા લોકોની સાથે વાતચીત કરતી વખતે થોડીક સાઇન લેંગ્વેજ શીખી શકાય. બહેરા સમુદાયના લોકો છે એની સાથે સાઇન લેંગ્વેજ શીખી શકાય. તમારી આંગળીની સ્પેલિંગ દબાવો અથવા આંગળી કસો અને પ્રેક્ટિસ કરાવો. એના દ્વારા એને ઓળખ કરાવો અને સાઇન લેંગ્વેજનો ખ્યાલ આપો. એનાથી એને પોતે ઓળખી શકે છે અને વાત સરળ રીતે વાત કરી શકે. બધા સમુદાય બધા લોકો સાથે એ વાત કરી શકે છે. સરળથી વાત કરવાની પ્રેક્ટિસ કરે છે અને સરળ રીતે બધા શબ્દ સમૂહને યાદ કર્યા વગર બહેરા લોકોને સાથે વાતચીત કરતી વખતે થોડીક સાઇન લેંગ્વેજ શીખી શકાય છે. હવે તમે વાતચીત કરો છો ત્યારે એનું સાઇન લેંગ્વેજનું ખ્યાલ આપણને આવે છે અને આપણે સરળતાથી સાઇન લેંગ્વેજ શીખી શકાય છે. તેનો આધાર મળી ગયો તો હું આશા રાખું છું કે તમે હવે સાઇન લેંગ્વેજ શીખવા માટે તૈયાર હોય. હવે એનો આધાર આપણને મળી ગયો હોય તો આપણે સાઇન લેંગ્વેજ માટે શીખવા માટે હવે તૈયાર રહેવું જોઈએ કે શું આપણે શીખવા માટે એને આપ્યું છે તે શીખવું જોઈએ. સાઇન લેંગ્વેજનું અર્થઘટન કરવા માટે વિશિષ્ટ કુશળતાની આવશ્યક હોય. હવે સાઇન લેંગ્વેજ છે એનું અર્થઘટન કરવા માટે શું કરવું જોઈએ? અર્થઘટન કરવા માટે વિશિષ્ટ કુશળતા હોવી જોઈએ. આપણે કુશળતા હોવી જોઈએ અને આવશ્યકતા હોવી જોઈએ કે આપણે આ સાઇન લેંગ્વેજ શીખી છે, એનું અર્થઘટન કરવું છે. આ અર્થઘટનથી શું આપણને ફાયદો થાય છે એ માટે તૈયાર રહેવું જોઈએ. વિશિષ્ટ કુશળતાની આવશ્યક કેટલાક તમને સાઇન લેંગ્વેજનું અર્થઘટન કરવામાં કુશળતાની તેમાંથી કેટલાક તમે કદાચ વિચાર્યું ન હોય. પહેલું, દરેક નિશાનીઓનું સંપૂર્ણ રીતે જાણવું અને સાંકેતિક ભાષાના દુભાષિયા ફળ અથવા વિશિષ્ટ શબ્દો માટે આંગળી જોડણીનો ઉપયોગ કરવો પડી શકે. ખચકાટ વગર સાઇન કરવા અક્ષમ હોવો જોઈએ. બીજું, અપવાદરૂપ નિરીક્ષણ કુશળતા સાંકેતિક ભાષાનું અર્થઘટન જરૂરી છે. તેમાં ફક્ત શબ્દો જ નહીં પરંતુ સ્પીકરના સ્વર, ચહેરાના હાવભાવ, શરીરની ભાષા વાંચવી સામેલ છે. બીજું કહે છે કે અપવાદ નિરીક્ષણ તમે કરો છો તો એમાં કુશળતા હોવી જોઈએ. સાંકેતિક ભાષાનું અર્થઘટન જરૂરી છે. તેમાં ફક્ત શબ્દો નથી પરંતુ સ્પીકરના સ્વર હોવો જોઈએ, અવાજ હોવો જોઈએ, ચહેરાના હાવભાવ હોવો જોઈએ, શરીરની ભાષા, આપણને શરીરની ભાષા શું કહે છે એની વાંચવી સામેલ હોવી જોઈએ. વાંચવા માટેનું સામેલતા હોવી જોઈએ. ત્રીજું કહે છે ઝડપી વિચારસરણી. મોટાભાગની સાંકેતિક ભાષાનું અર્થઘટન એક સાથે બોલવામાં આવતી ભાષા સાથે થાય છે. જો હવે એવું કહે છે કે સાંકેતિક ભાષાનું અર્થઘટન થઈ ગયું એક સાથે, પણ બોલવામાં આવતી ભાષા સાથે થાય છે. અર્થઘટન કેવું થાય? એક સાથે બોલવું તો છે પણ અર્થઘટન સાથે એક સાથે બોલવામાં આવતી ભાષા સાથે થાય. જે એક સાથે ભાષા બોલે છે એની સાથે થાય છે. શબ્દક્રમમાં તેનું યોગ્ય રીતે ભાષાંતર કરવામાં સમય હોવો જરૂરી. તો શબ્દક્રમ છે અંગ્રેજીનો છે તો એનું યોગ્ય રીતે ગુજરાતીમાં ભાષાંતર કરવામાં સમય હોવું જરૂરી છે. યોગ્ય સમયનો હોવું જરૂરી. તરત જ એનો શબ્દ બોલ્યા ઇંગ્લિશનો તો એનું ભાષાંતર ગુજરાતીમાં યોગ્ય સમય કરવું હોવું જરૂરી છે. ચોથું, ઘણા ક્ષેત્રોમાં અનુભવ સાંકેતિક ભાષાના દુભાષિયા અન્ય લોકો વચ્ચે સામાજિક કાર્ય, શિક્ષણ વગેરેમાં નિષ્ણાત હોય તો સારી રીતે સાઇન લેંગ્વેજ કરી શકે. હવે ઘણા ક્ષેત્રોમાં અનુભવ લોકો હોય તો એને સાંકેતિક ભાષા છે, અરબી, ફારસી, ઉર્દૂ, તો એના દુભાષિયા લોકો હોય એ અન્ય લોકો વચ્ચે રહીને સામાજિક કાર્યથી શિક્ષણ વગેરેમાં નિષ્ણાત હોય તો તરત જ એ દુભાષી ભાષાને દુભાષી કરીને એનું સાઇન લેંગ્વેજ કરી શકે છે અને સમજાવી શકે છે. ઇંગ્લિશમાં એંગલ સાઇન અને ગુજરાતીમાં એંગલ સાઇન દ્વારા સમજાવી શકાય છે.